હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે। તો આજે આપણે બનાવીશું રોસ્ટેડ મસાલા કાજુ બદામ, જેવા માર્કેટમાં તૈયાર પેકેટમાં મળે છે તેના કરતાં પણ ખૂબ જ સરસ આજે આપણે ઘરે બનાવીશું। તો તમે પણ આ દિવાળી પર કે કોઈ પણ તહેવારમાં આ રીતે બનાવી મહેમાનોને ખુશ કરી શકો છો। તો તેની માટે મેં 150 ગ્રામ બદામ અને 150 ગ્રામ કાજુ લીધા છે। એક બાઉલ બદામ અને એક બાઉલ કાજુ લીધા છે। તો સૌ પ્રથમ આપણે તેને રોસ્ટ કરવા માટે 2 ચમચી ઘી એડ કરવાનું છે એક પેનની અંદર। ઘીને થોડીવાર ગરમ થવા દઈશું। ઘી ગરમ થાય એટલે આ સૌ પ્રથમ આપણે બદામ શેકી લઈશું। આપણે મીડિયમ ગેસ ઉપર શેકીશું બદામને। બદામ જ્યારે શેકાશે ત્યારે તેમાંથી ફૂટવાનો અવાજ આવશે, ત્યારે આપણે તેની અંદર કાજુ એડ કરી દઈશું। કાજુને રોસ્ટ થતાં વાર નથી લાગતી એટલે પાછળથી તેને આપણે એડ કરીશું। આપણી બદામ શેકાવા આવી છે। બદામ એકદમ સરસ ક્રન્ચી થવા દેવાની છે। હવે આપણે તેની અંદર કાજુ એડ કરી દઈશું અને બંનેને ભેગા પણ આપણે સાતરી લઈશું, જેથી બદામ થોડી બાકી હોય શેકાવાની એ પણ સાથે જ શેકાઈ જાય। આપણા કાજુ બદામ શેકાઈ જવા આવ્યા છે। થોડોક ઉપરથી ગોલ્ડન કલર થયો છે, હજુ પણ થોડી વાર એને રોસ્ટ કરીશું આપણે। આ ટાઈમે આપણને ગેસનું ટેમ્પરેચર થોડું વધારે લાગતું હોય તો એકદમ સ્લો કરી અને 5 મિનિટ એકદમ સ્લો ગેસે રોસ્ટ કરવાના છે, જેથી આપણા કાજુ બદામ સરસ એકદમ ક્રન્ચી થઈ જાય। આપણા કાજુ બદામ રોસ્ટ થઈને રેડી છે। આ રીતનો ગોલ્ડન કલર આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું। તો આપણે હવે તેની અંદર બધા મસાલા કરી લઈશું। તેમાં 1 ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે, અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, અડધી ચમચી સંચળ પાવડર એડ કરવાનો છે। આમચૂર પાવડર અને ચાટ મસાલામાં પણ મીઠું આવે છે એટલે આપણે મીઠું ઓછું જ એડ કરવાનું છે। અને આ બધું જ માપ આપણે મસાલિયામાં જે નાની સ્પૂન આવે છે તેના માપથી જ એડ કર્યું છે, આપણે મોટી સ્પૂનથી એડ નથી કરવાનું। આપણા મસાલા કાજુ બદામ બનીને રેડી છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં। જો ફ્રેન્ડ્સ, જેવા લગ્ન પ્રસંગમાં કે આપણે તૈયાર પેકેટમાંથી લાવીએ છીએ કાજુ બદામ, એવા આપણા કાજુ બદામ બનીને રેડી છે। બાળકોને જો તમે આ રીતે બનાવીને આપશો તો તે ક્યારેય ખાવાની ના નહીં પાડે। મારા ઘરમાં તો મારા બાળકોના ખૂબ જ ફેવરેટ છે। આ રીતે બનાવીને આપું છું તો ફટાફટ ફિનિશ કરી દે છે। તો ફ્રેન્ડ્સ, આપણા કાજુ બદામ રોસ્ટેડ કાજુ બદામ બનીને રેડી છે। જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બન્યા છે, જેવા આપણે તૈયાર લાવીએ છીએ માર્કેટમાંથી એવા જ સેમ બન્યા છે। થેન્ક્સ ફોર વોચિંગ। જય શ્રી કૃષ્ણ।